ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ વેજ તવા ઢોકળા। તો આ ઢોકળા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે અને વેજીટેબલ્સનો ઉપયોગ કરેલો હોવાના લીધે શરીર માટે હેલ્ધી પણ રહેશે અને એકદમ ઝડપથી ઓછા સમયમાં બનીને તૈયાર પણ થઈ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે વેજ તવા ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે બાઉલમાં 1 કપ રવો ઉમેરીશું। તો અહીંયા આપણે જે ઉપમા બનાવવા માટે ઝીણો રવો લેતા હોઈએ એ જ રવો લીધો છે। સાથે જ તેમાં 1 કપ જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું। તો આટલા માપમાંથી તમે 5 થી 6 નંગ જેટલા ઢોકળા બનાવીને તૈયાર કરી શકશો। હવે તેમાં અડધા કપ જેટલું સહેજ ખાટું હોય તેવું દહીં ઉમેરી દઈશું। તો આ રીતે સહેજ ખાટું હોય તેવું દહીં ઉમેરીશું એટલે આપણે જે આથાવાળા ઢોકળા બનાવતા હોઈએ છીએ એવો જ ટેસ્ટ આવશે। હવે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા આપણે આ ઢોકળા માટેનું ખીરું શરૂઆતમાં ઘાટું જ રાખવાનું છે। તો અડધા કપ જેટલું પાણી ઉમેરીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ફરીથી તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા મેં અડધો કપ કરીને ટોટલી 1 કપ જેટલું પાણી યુઝ કર્યું છે। હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો થોડી વાર માટે આપણે બધી વસ્તુને મિક્સ કરીશું એટલે એકદમ થીક આપણું બેટર બનીને તૈયાર થઈ જશે। તો અહીંયા મિક્સ કરી લીધા પછી તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો। સિમ્પલ ઢોકળા માટેનું આપણે જે બેટર બનાવતા હોઈએ છીએ એ જ બેટર જેવી આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે। તો તમને જો લાગતું હોય કે બેટર વધારે પડતું થીક છે તો તમારે થોડુંક પાણી ઉમેરીને એડજસ્ટ કરી લેવાનું। હવે આપણે પ્લેટથી તેને ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું એટલે આપણો રવો એકદમ સરસ રીતે ફૂલી જશે। તો હવે 10 મિનિટ પછી આપણે બેટરને ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જે રીતે આથો લાવતા હોઈએ છીએ એ રીતનું આપણું બેટર થઈ ગયું છે અને આપણો રવો એકદમ સરસ રીતે ફૂલી ગયો છે। તો આ આપણું સાદા ઢોકળા માટેનું બેટર તૈયાર થયું। તો હવે આપણે વેજ ઢોકળા માટેનું બેટર રેડી કરી લઈશું। તો સૌથી પહેલાં તો તેમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, 2 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું। તો અહીંયા આપણે લાલ મરચું નથી વાપરવાના, તો તમારે થોડુંક તીખું હોય એવા લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો। હવે તેમાં અડધો કપ ઝીણું સમારેલું ગાજર ઉમેરી દઈશું, અડધા કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું, અડધી ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું અને હવે તેમાં 1 કપ જેટલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું। તો અહીંયા આપણે વેજ ઢોકળા બનાવીએ છીએ તો તમારા ઘરમાં જે શાકભાજી અવેલેબલ હોય અને તમને જે પસંદ હોય તે તમે ઉમેરી શકો છો। અને હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા આપણે શાકભાજીને મિક્સ કરીશું એટલે આપણું બેટર વધારે થીક થશે। તો શરૂઆતમાં આપણે બધા શાકભાજીને એકદમ સારી રીતે બેટર સાથે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી પાણી જરૂર પડે એ રીતનું પાણી ઉમેરીને બેટરને મીડિયમ કન્સિસ્ટન્સી કરી લઈશું। તો અહીંયા મેં અડધા કપ જેટલું પાણી લીધું છે। તો હવે આ રીતે થોડું પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। તો તમે વધારે કે ઓછું જે રીતનું બનાવતા હોય તમારે પાણી એ રીતનું રાખવાનું। વધારે પડતું જાડું પણ નહીં અને વધારે પડતું પાતળું પણ નહીં, એ જ રીતનું બેટર અહીંયા આપણે ઢોકળા માટેનું બનાવીશું। તો આ જ રીતે થોડું પાણી ઉમેરતા જઈને મિક્સ કરી લઈશું। તો અહીંયા મેં ટોટલી અડધા કપ જેટલા પાણીનો યુઝ કર્યો છે અને તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો। વધારે પડતું પાતળું પણ નહીં અને વધારે પડતું જાડું પણ નહીં, એ જ રીતનું આપણે બેટર રાખવાનું છે। તો હવે આપણે ઢોકળા બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા ગેસ ઉપર મીડિયમ સાઇઝની એક પેન રાખેલી છે અને તેમાં આ રીતની એક રીંગ રાખેલી છે। તો જો તમારી પાસે આ રીતની રીંગ ના હોય તો તમે ડાયરેક્ટ જે નાની પેન આવે છે તેનો પણ યુઝ કરી શકો છો। હવે રીંગને આપણે થોડાક તેલથી ગ્રીસ કરી લઈશું એટલે આપણા વેજ તવા ઢોકળા એકદમ આસાનીથી ડીમોલ્ડ થઈ શકશે। અને હવે રીંગને ફરીથી આપણે પેનના વચ્ચે રાખી દઈશું
અને તેમાં 1 થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને રીંગની અંદર આ રીતે એકદમ સારી રીતે સ્પ્રેડ કરી લઈશું અને જ્યાં સુધી તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે બેટરમાં અડધી ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા હું એકસાથે જ બધા ઢોકળા બનાવી રહી છું એટલે એકસાથે બેટરમાં ઈનો ઉમેરી દીધો છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરી દઈશું અને રાઈને એકદમ સારી રીતે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરાનો હલકો કલર બદલાય એટલે તેમાં અડધી ટીસ્પૂન તલ ઉમેરીશું અને હવે તલ જેવા ફૂટવા લાગે એટલે તરત જ આપણે 2 ડોયા જેટલું બેટર રીંગમાં ઉમેરી દઈશું. અને હવે ઉપરથી લાલ મરચું પાવડર છાંટીશું એટલે આપણા ઢોકળા દેખાવમાં એકદમ સરસ લાગશે. અને હવે તેને ઢાંકીને લગભગ 3 થી 4 મિનિટ માટે લો ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો અહીંયા આપણે ઢોકળાને લો ગેસની ફ્લેમ પર જ કૂક કરવાના છે. જો તમે મીડિયમ કે હાઈ ગેસની ફ્લેમ પર ઢોકળાને કૂક કરશો તો નીચેથી તો ઢોકળા ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. એટલે લો ગેસની ફ્લેમ પર જ તમારે ઢોકળાને કૂક કરવાના છે. તો હવે લગભગ 3 થી 4 મિનિટ જેવું થયું છે તો આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તો આ રીતે નાઈફથી ચેક કરીશું અને નાઈફ સાથે બેટર બિલકુલ પણ ચીપકતું નથી એટલે કે આપણા ઢોકળા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે તેને હલકું ઠંડુ થવા દઈશું અને હવે હલકું ઠંડુ થઈ જાય એટલે હવે કિનારીને આપણે નાઈફથી થોડીક અલગ કરી લઈશું. તો આ રીતે થોડીક નાઈફથી આપણે કિનારીને અલગ કરી દઈશું એટલે રીંગમાંથી આપણા ઢોકળા એકદમ સરસ રીતે ડિમોલ્ડ થઈ જશે. અને હવે આ રીતે આપણે રીંગને અલગ કરી લઈશું. જો તમને ના ફાવતું હોય તો તમે સાણસીનો ઉપયોગ કરી શકો છો. અને આપણા ઢોકળા ઉપરથી ડ્રાય ના લાગે તેના માટે થોડુંક તેલ લગાવી લઈશું. તો આ ઢોકળા નીચેથી હલકા ક્રિસ્પી રહેશે અને ઉપરથી આ રીતના રહેશે. ફક્ત 3 થી 4 જ મિનિટમાં એક ઢોકળું બનીને તૈયાર થઈ જશે. તો આ જ રીતે આપણે બાકીના બીજા બધા જ ઢોકળા બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો ગરમા ગરમ ઢોકળાની સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે વેજ તવા ઢોકળા ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઝડપથી બની જાય છે અને શાકભાજી હોવાના લીધે હેલ્ધી પણ રહેશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવે. થેન્ક યુ ફોર વોચિંગ.